आणंद लई जाइए कि ज्यां अमूल डेरी ना कार्यक्रम में अत्यारे अमित शाह हाजर छे, जे खास हॉल त्यां अत्यारे बनाववामां आव्यो छे, तेमनी ते हॉल पर अत्यारे उपस्थित छे अमित शाह। तेमनी साथे मुख्यप्रधान पुरुषोत्तम रूपाला सहित नेताओं पण अत्यारे हाजर छे। ए हॉलनुं उद्घाटन पण अमित शाहे कर्युं छे। 1500 लोको बेसी शके तेटली क्षमता धरावतो सरदार पटेल हॉल के जेनुं उद्घाटन अत्यारे अमित शाहे कर्युं छे। आ सिवाय તેઓ દૂધ ઉત્પાદકો અને સંઘના સભ્યો સાથે પણ બેઠક કરવાના છે, પણ એ પહેલા તેઓ ત્યારે આ હોલના ઉદઘાટનના કાર્યક્રમમાં પહોંચ્યા। સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે આણંદના કાર્યક્રમમાં હાજર છે। અમૂલ ડેરીના પ્લાન્ટની વિઝિટ પણ અમિત શાહ કરવાના છે। આજે અમૂલ ડેરી તેના 75મું સ્થાપના દિવસ મનાવી રહી છે, ત્યારે સરદાર સાથે અમૂલ ડેરી જોડાયેલી છે। આજે સરદાર પટેલની જન્મજયંતિ છે, બીજી તરફ સરદાર પટેલ હોલનું અત્યારે ઉદઘાટન પણ આણંદ ખાતે અમિત શાહે કર્યું છે। આણંદના દ્રશ્યો કાર્યક્રમ સ્થળ નામે આપણે બતાવી રહ્યા છે। અમિત શાહે સરદાર પટેલ હોલનું અનાવરણ કર્યું છે અને તેમની સાથે મંચ પર મુખ્યપ્રધાન પુરુષોત્તમ રૂપાલા સહિતના અન્ય નેતાઓ પણ આપ જોઈ શકો છો। દેવસી ચૌહાણ કે જે વિસ્તારમાંથી આવે છે અને તાજેતરમાં તેમને કેન્દ્રમાં મોટી જવાબદારી પણ આપવામાં આવી છે, ત્યારે બધા જ તમામ જે નેતાઓ છે તેઓ આ કાર્યક્રમમાં અત્યારે ઉપસ્થિત રહ્યા છે। ખાસ તો આપને જણાવી દઈએ કે જે હોલનું અનાવરણ કરાયું છે તે હોલમાં 1500 લોકો એક સાથે બેસી શકે તેવી વ્યવસ્થા છે। આ કાર્યક્રમને પૂર્ણ કરાયા બાદ અમિત શાહ સભાસદોને પણ મળવાના છે અને અમૂલ ડેરીના એમડી ચેરમેન સાથે પણ તેઓ મુલાકાત કરશે। અમૂલ ડેરીના પ્લાન્ટની વિઝિટ પણ તેઓ કરવાના છે અને જે કાર્યક્રમ છે તેમાં તેઓ સહભાગી અત્યારે થઈ રહ્યા છે। આપણે કહી દઈએ કે આજે સૌથી પહેલાં કેવડિયા ખાતે તેઓ પહોંચ્યા હતા કે જ્યાં રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે એકતા પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં તેઓએ હાજરી આપી, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે આ કાર્યક્રમ અને તેમાં પણ તેઓએ સરદારની વિરાટ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને ત્યારબાદ તેઓ હવે આણંદ પહોંચ્યા છે। આણંદમાં અમૂલ ડેરી આજે 75મા સ્થાપના દિવસની ઉજવણી કરી રહી છે, ત્યારે અમિત શાહે ત્યાં જે સરદાર પટેલ હોલનું નિર્માણ કરવામાં આવ્યું હતું તેનું અનાવરણ કર્યું। આ એ હોલ છે કે જેમાં 1500 લોકો બેસી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે। આ કાર્યક્રમને પૂર્ણ કર્યા બાદ અમિત શાહ ત્યાંથી આગળ વધશે અને અન્ય કાર્યક્રમ તરફ જશે, પણ એ પહેલાં તેઓ સભાસદો સાથે અને ડેરીના ચેરમેન એમડી સાથે તો મુલાકાત કરવાના છે। જો કે આપણે કહી દઈએ કે આણંદમાં અમૂલ ડેરીનો પ્લાન્ટ કે જેની સાથે સરદાર જોડાયેલા છે, નજીક આવેલું ખેડા જે જિલ્લો છે, નડિયાદ જે છે, કરમસદ કે જે સરદારની ભૂમિ રહી છે, ત્યારે આ તમામ બાબતો અને ને પણ સાંકળીને જોઈ શકાય। આપને એ પણ જણાવી દઈએ કે કેવી રીતે અમૂલનો ઉદય થયો, કારણ કે આજે અમૂલ ન માત્ર ગુજરાત દેશ વિદેશમાં ખૂબ ખ્યાતિ ધરાવે છે અને તેમની પ્રોડક્ટ્સને લોકો હોંશે હોશે આરોગ્ય છે સ્વીકારે છે, ત્યારે કેટલાય દૂધ ઉત્પાદકો છે, પશુપાલકો છે કે જેઓ સીધી રીતે અમૂલ ડેરી સાથે જોડાયેલા છે। જો કે મોરારજી દેસાઈના પ્રમુખ પદે 1946માં આ જે એક કમિટીનું ગઠન થયું અને ત્યારબાદ ગુજરાતની પોતાનું સહકારી ક્ષેત્ર હોવું જોઈએ તેવું નક્કી થયું અને અંતે 1946માં જ અમૂલ ડેરીની સ્થાપના કરવામાં આવી। અગાઉ કોન્ટ્રાક્ટર ઉત્પાદકોને ભાવફેર નહોતા આપતા, તેના કારણે જે દૂધ ઉત્પાદકો છે તેમાં રોષ ફેલાયો હતો અને આ કોઈ મુદ્દો પછી સરદારે પોતાના હાથમાં લીધો, દૂધ ઉત્પાદકોને ન્યાય મળે, તેઓની પણ આવક વધે તે માટેનો આ કોઈ પ્રયત્ન હાથ ધરાયો અને હવે સહકારી ક્ષેત્રનું આ માળખું ખૂબ વિકસ્યું છે।